कोई शायर कहे छे, शरीर से प्रेम हो तो आसन करो, श्वासों से प्रेम हो तो प्राणायाम करो, आत्मा से प्रेम हो तो ध्यान करो और सद्गुरु से प्रेम हो तो समर्पण करो। शरीरનું સ્વાસ્થ્ય સારું રાખવા માટે આસન જરૂરી છે. શરીરને તો બધા પ્રેમ કરે છે તો આસન પણ કરી લેશે. શરીરનું જોડાણ શ્વાસ સાથે છે. શ્વાસોને ક્લીન રાખવા માટે પ્રાણાયામ જરૂરી છે અને આત્મા સર્વસ્વ છે તો આત્મા માટે ધ્યાન કરવાનું કીધું છે. સંતો કહે છે કે સદગુરુથી પ્રેમ કરતા હોય તો સમર્પણ કરો. સદગુરુ આત્માનું જ્ઞાન કરાવે છે, પ્રાણોનું જ્ઞાન કરાવે છે. એના માધ્યમથી જીવનનું રહસ્ય સમજાય છે. સંસારને તો બધા પ્રેમ કરે છે. પરિવારને પ્રેમ કરો છો, કુટુંબ કબીલાને પ્રેમ કરો છો, પરંતુ જો સદગુરુથી પ્રેમ થઈ જાય તો જીવનનો બેડો પાર થઈ જાય. કેમ કે ભજનમાં કીધું છે, દુનિયા કા બન કર દેખ ચુકા, ભગવાન કા બન કર દેખ જરા. दुनिया का बन कर देख चुका, भगवान का बन कर देख जरा. દુનિયાના બનીને જોઈ લીધું અને ભગવાનના બનીને જોઈ લો, શું ફરક પડે છે. દુનિયામાં સ્વાર્થ છે, સ્વાર્થ સાથે બધા સંબંધ રાખે છે, પરંતુ ભગવાન કોઈનો સ્વાર્થ નથી જોતા, કેવલ પ્રેમ જોવે છે, ભાવ જોવે છે. અગર જીવાત્મા પરમાત્માને, સદગુરુને જો સમર્પણ થઈ જાય તો સદગુરુમાં એ તાકાત છે કે શિષ્ય માટે, જીવ માટે સર્વસ્વ પોતાનું લૂંટાવી દે છે. અને એટલે તો કોઈ શાયર એમ કે છે કે એ દુનિયા તુજે ક્યા દેગી, તું ચલ अपने मालिक की नगरी, यहाँ तो पीतल ही पीतल है और वहाँ तो सोना ही सोना है. આ દુનિયામાં જે કાંઈ તમને સંસાર પ્રત્યેથી પ્રેમ મળશે, પરંતુ પિત્તળ જેવો છે. અને જો સદગુરુ ભગવાન તરફથી પ્રેમ પ્યાર મળશે તો સોના કરતાં પણ વિશેષ છે. પણ એકવાર જો ગુરુ મહારાજજીને સમજી લીધા તો જીવ સમજી શકે છે. આપ લોકોને એક વાત બતાવું કે એક શેઠજી હતા. શેઠજીને 4 દીકરા હતા. એમાં 3 દીકરા સારી રીતે કમાવા લાગ્યા, કમાણી એના પિતાજીને આપવા લાગ્યા. એ 3 દીકરાઓથી પિતાજી ખુશ રહેવા લાગ્યા. ચોથો દીકરો હતો એ નાદાનીમાં જીવન વિતાવી રહ્યો હતો. હજી એને કમાવા માટેની કોઈ સૂઝબૂઝ નહોતી, પણ એની અંદર એક અધ્યાત્મ સંસ્કાર હતા અને એના કારણે એ સંતો પાસે જતો, સદગુરુના આશ્રમમાં જતો. ત્યાં રહીને ભાવથી, પ્રેમથી સેવા અને ભક્તિ કરતો. અને આ વ્યવહારથી એના પિતાજી હંમેશા એના ઉપર નારાજ રહેતા હતા. એનાથી ખુશ નહોતા કે 3 દીકરાઓ તો કમાઈ કરીને આપી દે છે, પરંતુ આ છોકરો, આ દીકરો મને ક્યારે કમાઈ કરીને આપશે. એક દિવસ એ જ નગરના રાજાએ ઢંઢેરો પીટાવ્યો. રાજાને કોઈ સંતાન નહોતું. રાજા પાસે એક તાંત્રિક વ્યક્તિ આવે છે. રાજાને કહે છે કે મહારાજ, તમારે સંતાનની પ્રાપ્તિ કરવી હોય, વારસદાર જોઈએ, તો કોઈ નરબલી જો માતાજીને ચડાવવામાં આવે તો એનાથી તમને વારસની પ્રાપ્તિ થશે. તાંત્રિકની વાત સાંભળીને રાજા ખુશ થઈ ગયા અને બીજે જ દિવસે આખા નગરમાં ઢંઢેરો પીટાવી દીધો કે રાજાને માટે જો કોઈ પોતાનો નર બલિ ચડાવી દેશે, રાજા એના નામ ઉપર અડધું રાજ્ય કરી દેશે. હવે પોતાનો બલિ ચડાવવા કોણ તૈયાર છે? પણ આ શેઠજીએ વાત સાંભળી તો તરત જ એને યાદ આવ્યું
કે મારો ચોથો દીકરો છે કમાતો નથી, અને રાજાને જો હું એને સોંપી દઈશ તો રાજાનું પણ કામ થઈ જશે અને એના બદલામાં મને અડધું રાજ્ય મળી જશે. તરત જ પોતાના નાના પુત્રને બોલાવીને શેઠજી રાજાની પાસે જાય છે. રાજાની પાસે જઈ પ્રણામ કરી રાજાને કહે છે કે મહારાજ, તમે તો પ્રજાના પાલક છો, તમે અમારા પિતાની સમાન છો, તમારા દુઃખથી અમે દુઃખી, અમે પણ તમને સુખી જોવા માંગીએ છીએ. તમારી પ્રજા બનીને તમારું હિત થાય એના માટે મારી પાસે તો 4 પુત્ર છે. અગર એક પુત્ર જો તમને દાનમાં આપી દઈશ તો મારે કોઈ ખોટ નહીં આવે, એટલે હે રાજન, આ મારા પુત્રને તમે સ્વીકારી લો અને એના બદલામાં મને રાજ્ય આપી દો. રાજા પણ ખુશ થઈ ગયા કે મારા રાજ્યની અંદર મારા માટે પ્રાણ આપવા માટે ઘણા લોકો તૈયાર છે. અને કહેવાય છે કે રાજાએ બીજા દિવસે તાંત્રિકને બોલાવ્યો અને બલિ માટેની તૈયારી કરવામાં આવી. ગામના લોકોને, રાજ્યના લોકોને પણ બોલાવવામાં આવે છે. ચારેય બાજુ જનતા ભેગી થયેલી છે અને આ બાજુ જ્યારે બલિ ચડાવવાનો સમય આવે છે ત્યારે રાજા પૂછે છે પેલા શેઠજીના નાના પુત્રને કે તારી અંતિમ ઈચ્છા શું છે? તો એ પુત્ર કહેવા લાગ્યો કે મહારાજ, એવું કરો કે મારા માટે રેતી મંગાવો. રાજાના કહેવાથી રેતી આવી જાય છે અને એ રેતીની 4 ઢગલી કરવામાં આવે છે. 4 ઢગલી કર્યા પછી જે શેઠજીનો પુત્ર હતો, જેનો બલિ ચડાવવાનો હતો, એણે એક ઢગલીને ઠોકર મારી દીધી અને રેતી ઉડાડી દીધી. પછી બીજી ઢગલીને ઠોકર મારી, એને પણ ઉડાડી દીધી. ત્રીજી ઢગલીને ઠોકર મારી, એને પણ ઉડાડી દીધી અને ચોથી ઢગલીને પ્રણામ કરે છે અને એને પ્રણામ કરીને માફી માંગે છે. રાજા આ બધું જોઈ રહ્યા છે. રાજા કહે છે કે હે ભાઈ, આ અંતિમ ઈચ્છા રેતી મંગાવવાની, 4 ઢગલી કરવાની અને એને પગથી ઠોકર મારીને તે ઉડાડી દીધી અને ચોથી ઢગલીને તું પ્રણામ કરે છે, આ રહસ્ય મને સમજાતું નથી, આ તું શું કરી રહ્યો છે? ત્યારે પેલો વ્યક્તિ કહેવા લાગ્યો કે મહારાજ, તમારે અગર જાણવાની ઈચ્છા છે તો હું તમને જણાવું છું કે આ રેતી મેં શા માટે મંગાવી અને 4 ઢગલી શા માટે કરી. પહેલી ઢગલી છે મારા માતા પિતાના નામની છે. માતા પિતા મારા માટે વંદનીય છે, પૂજનીય છે કે જેણે મને જન્મ આપ્યો છે, પરંતુ એક લોભના કારણે, લાલચના કારણે એને પુત્રની બલિ ચડાવી દેવા તૈયાર થઈ ગયા. તો એવા માતા પિતાને હું ઠોકર મારું છું કે પોતાને લાલચ માટે, લોભ માટે, પૂર્તિ માટે એક પુત્રનું પણ બલિદાન કરી શકે છે, કેવલ સ્વાર્થ ભાવ માટે. બીજી ઢગલી આ રાજ્યના બધાય તમામ અહીંયા લોકો ઉભેલા છે, બધાય તમાચો જોઈ રહ્યા છે, એની આ છે. બધાય તમાચો તો જોઈ રહ્યા છે પરંતુ કોઈ વિરોધ નથી કરી રહ્યા કે રાજન, આ શા માટે તમે કરી રહ્યા છો? એટલે એને પણ હું ધિકારું છું. એને મેં પાટું માર્યું અને ઢગલીને વિખેરી નાખી. અને ત્રીજી ઢગલી રાજા સ્વયં આપની છે કે તમારા સુખ માટે બીજાને તમે પ્રાણ લઈ રહ્યા છો, તમે કોઈનું બલિ ચડાવી રહ્યા છો. હે રાજન, આવા રાજાને પણ હું ધિકારું છું કે જે પ્રજા પાલક કહેવાય છે પરંતુ આજે પ્રજાનું અહિત કરી રહ્યા છે. એટલે એને પણ મેં ઠોકર મારી દીધી અને ચોથી ઢગલી મારા ગુરુ મહારાજજીની છે. હું મારા ગુરુ મહારાજજીને અંતિમ પ્રણામ કરી રહ્યો હતો. મારા ગુરુ મહારાજજી પાસે હું માફી માંગી રહ્યો હતો કે હે ગુરુદેવ, મેં જે કાંઈ ભૂલ કરી હોય મને ક્ષમા આપજો. અને આ પ્રાર્થના કરીને કહે છે કે હવે મારો તમે બલિ ચડાવો. રાજા સિંહાસન ઉપરથી ઊભો થઈ જાય છે અને એને ગળે મળે છે કે હે બેટા, મારે હવે કોઈ બલિની જરૂર નથી, મારે તો તારા જેવા પુત્રની જરૂર છે. કેમ કે આવો ગુણવાન પુત્ર, આવો જ્ઞાની પુત્ર, આવો સંસ્કારી પુત્ર મને નહીં મળે. શાયદ ભગવાને તારા જેવા પુત્રનું નિર્માણ મારા માટે જ કર્યું હશે. આજથી હું તને મારો વારસદાર સ્વીકારું છું. અને રાજાએ
એને વારસદાર તરીકે સ્વીકારીને સિંહાસન ઉપર બેસાડી દીધો, એને રાજ તિલક કરી દીધું. અડધું રાજ્ય નહીં, આખું જ રાજ્ય રાજાએ એ વ્યક્તિના નામ ઉપર કરી દીધું. અને રાજા પણ ખુશ થઈ જાય છે. કીધું કે એ વ્યક્તિએ ગુરુ મહારાજજી પાસે પ્રાણદાન નહોતા માંગ્યા. એને ગુરુ મહારાજજીને એની પાસે કોઈ દુઃખ વ્યક્ત નહોતું કર્યું કે મને આ સંકટમાંથી ઉગારી લ્યો, મને મારી રક્ષા કરો. પરંતુ ગુરુ મહારાજજીને અંતિમ પ્રણામ કરીને કેવલ ભૂલની માફી માંગી હતી. પણ ગુરુ મહારાજજીની રહેમત તો જુઓ. કીધું છે કે जो चाह से मिलती है उसको चाहत कहते हैं, जो मांगने से मिलता है उसको मन्नत कहते हैं, बिना चाहे बिना मांगे मिलता है उसको गुरु महाराज जी की रहमत कहते हैं. કે ચાહવાથી આપણે કોઈ વસ્તુની ઈચ્છા રાખીશું અને જો મળી જાય તો આપણે એ ચાહક બની જાય છે. પરંતુ બિના ચાહે બિના માંગે જો આપી દે છે એ જ ગુરુ મહારાજજીની રહેમત છે. ગુરુ મહારાજે તો એને પ્રાણદાન આપ્યું, સાથે સાથે એને રાજ વૈભવ પણ આપી દીધો. તો આ છે ગુરુ મહારાજજીની કૃપા. અને આવી કૃપા જો પ્રાપ્ત કરવી હોય તો કીધું છે कि अगर सदगुरु की कृपा पाना चाहते हो तो आकर बैठ जाओ सदगुरु की शरण में. बादल तो कभी कभी बरसते हैं लेकिन गुरु महाराज जी की कृपा तो हर पल बरसती रहती है. गुरु महाराज जी ની એવી કૃપા છે કે હર હંમેશા એ જીવ ઉપર વરસે છે કે જ્યારે પોતાને સમર્પણ કરી દે છે, अपने आप ગુરુ મહારાજજીના ચરણોમાં અર્પણ થઈ જાય છે. તો એવા શિષ્યનું હંમેશા સદગુરુ મહારાજ ભલું કરે છે. કેવલ આ લોકનું સુખ નહીં, રાજ્યનું સુખ તો એને મળી ગયું, પરંતુ સદગુરુ મહારાજજીની જીવ ઉપર એવી કૃપા થઈ જાય છે, એવી રહેમત થઈ જાય છે, તો એને ધ્રુવની જેમ પરલોકનું પણ રાજ્ય આપી દે છે. આ છે સદગુરુની મહાનતા. અને આવા સદગુરુના શરણમાં જીવ જ્યારે સમર્પિત થઈ જાય છે તો ગુરુ મહારાજજીની રહેમતથી, એમની કૃપાથી એને એવો અલખનો જે દેશ કહેવામાં આવે છે, જેને પરમ દેશ કહેવામાં આવે છે, પરમધામ કહેવામાં આવે છે, એવા લોકની પ્રાપ્તિ કરી લે છે હંમેશાને માટે. અને એ જીવાત્માનું જીવન પણ ધન્ય બની જાય છે. તો સદગુરુના ચરણોમાં શીશ નમાવાથી, સદગુરુના ચરણોમાં માથું નમાવાથી, ઝૂકી જવાથી ગુરુ મહારાજજીના અનંત આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ઝુકતે વહી હે जिनमें जान होती है, अकड़ रहना तो मुर्दे की पहचान होती है. જેની અંદર પ્રાણ છે એ જીવ હંમેશા ઝૂકતો રહે છે, પરંતુ જેની અંદર પ્રાણ નથી એ ઝૂકી શકતો નથી. જેનામાં અહંકાર છે એ અહંકારી જીવ ક્યારે સદગુરુના ચરણોમાં ઝૂકી શકતો નથી. અને ઝૂકતો નથી તો એને આ ઈશ્વરની કૃપા, સદગુરુની રહેમ ક્યારે પ્રાપ્ત થતી નથી. તો આવો એવા પરમ કૃપાળુ સદગુરુદેવ મહારાજજીના ચરણોમાં કે જ્યાં જવાથી હંમેશા આપણું કલ્યાણ છે, હંમેશા આપણું હિત છે. અને આ સંસારમાં આપણે કેવલ પોતાનું કલ્યાણ કરવા માટે આવ્યા છીએ. તો સદગુરુ એ પરમાત્માની સમાન છે કે જીવાત્મા એની શરણમાં આવી જાય છે તો એમનું કલ્યાણ કરી દેતા હોય છે.